વેલકમ બેક ટુ ટેક ગુજરાતી એસબી દોસ્તો આજે હું તમને ત્રણ એવા મોસ્ટ પોપ્યુલર એન્ડ્રોઇડ સિક્રેટ સેટિંગ વિશે વાત કરીશ। જી હા દોસ્તો, તમે પણ તમારા મોબાઈલને એડવાન્સ ફીચર્સમાં લઈ જવા માંગતા હો, એડવાન્સ યુઝ કરવા માંગતા હો તો તમારે આ ત્રણ સિક્રેટ સેટિંગ જોવા પડશે, જે તમારું એન્ડ્રોઇડ મોબાઈલનું કામ ઘણું બધું સરળ કરી શકે છે। જી હા દોસ્તો, તમે પણ જાણવા માંગતા હો તો આ વિડીયોને અત્યારે જ એક લાઈક કરી દો અને આ વિડીયો જોયા પછી તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં। વોટ્સઅપ, ફેસબુક ગમે તેમાં તમારે શેર કરવાનો છે। તો દોસ્તો, આ એન્ડ્રોઇડ મોબાઈલના મોસ્ટ પોપ્યુલર યુઝફુલ ત્રણ સિક્રેટ વિશે વાત કરીશ, તે પણ આપણી ભાષા ગુજરાતીમાં। તો ચલો મિત્રો, હું તમને બતાવી દઉં કે તમે આ યુઝ કેવી રીતે કરી શકો છો અને આના કયા કયા ફાયદા છે તે પણ હું તમને શીખડાવીશ। તો ચલો મિત્રો, આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ। તો દોસ્તો, વિડીયોમાં હું તમને સૌપ્રથમ કીધા પહેલા તમારે જલ્દીથી અમારા ચેનલ પર નવા છો તો જલ્દીથી અહીં લાલ કલરના બટન ઉપર ક્લિક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો। બાજુમાં આવેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ક્લિક કરી દો। અહીં શેર કરવાનો છે તમારા મિત્રોને વોટ્સએપ ગ્રુપમાં। જી હા દોસ્તો, જેટલા પણ તમારા મોબાઈલમાં ગ્રુપ હોય તેમાં શેર કરો, જેથી તમને દરરોજ નવી ટિપ્સ એન્ડ ટ્રિક્સ ના વિડીયો પણ આવી શકે અને આ વિડીયો મિસ ન કરતા બહુ યુઝફુલ છે। તો ચલો હું તમને બતાવી દઉં કે બીજી આ ટ્રીક પહેલા નંબરની કેવી રીતે તમે યુઝ કરી શકો છો। જી હા દોસ્તો, મેં અહીં પ્લે સ્ટોર ઓપન કર્યું છે। હવે મેં પ્લે સ્ટોર ઓપન કર્યું છે તેવી જ રીતે મેં અહીં યુટ્યુબ પણ ઓપન કર્યું છે। તો તમારે કંઈક આ રીતે કરવું પડે છે। જ્યારે તમારે અહીંથી યુટ્યુબ મેં પહેલા ઓપન કર્યું હતું અને હવે પ્લે સ્ટોર ઓપન કરવું હોય તો આપણે ક્લિક કરવી પડે છે। પણ તમે એક યુનિક ટ્રીક યુઝ કરી શકો, જેમ કે અહીં પ્લે સ્ટોર માંથી આપણે યુટ્યુબમાં જવું છે। જેમ મેં આના પહેલા યુટ્યુબ ખોલ્યું હતું, હવે પ્લે સ્ટોર કર્યું છે। હવે ફરીથી મારે યુટ્યુબમાં જવું છે તો અહીંથી હું ડબલ ક્લિક કરીશ, યુટ્યુબ આવી જશે। એવી રીતે પાછું મારે પ્લે સ્ટોરમાં જવું છે, અહીં જે ફિઝિકલ બટન છે તેના ઉપર ડબલ ક્લિક કરીશ એટલે પાછું પ્લે સ્ટોર આવી જશે। આ હતી પહેલા નંબરની ટ્રીક। હવે બીજા નંબરની ટ્રીકની વાત કરીએ તો તે પણ ખાસ ઇમ્પોર્ટન્ટ છે। જી હા દોસ્તો, તમે અહીંથી એક સાથે બે સ્ક્રીન યુઝ કરી શકો છો। કેવી રીતે? કોઈ પણ સિક્રેટ સેટિંગ કર્યા વિના। અને જે ત્રીજા નંબરનું છે તે પણ ખાસ ઇમ્પોર્ટન્ટ છે। તો તમે અહીં જોઈ શકો છો, અહીં મેં કંઈક આ રીતનું તમને જોવા મળે જશે। હોમ બટનમાં તમે જે ફિઝિકલ બટનમાં ક્લિક કરો એટલે આ રીતનું તમને જોવા મળે છે, તે તમે બધા જાણો છો। તો અહીંથી હું અહીં જેવું આના ઉપર લોગો છે, જે તમારે કરવું હોય તેના ઉપર ક્લિક કરવાનું, ઓપન ઇન પોપઅપ વ્યૂ ઉપર ક્લિક કરવાનું છે એટલે તમે જોઈ શકો છો અહીં ફરીથી આ ટાઈપનું આવી ગયું છે। અહીંથી તમે નાના મોટું પણ કરી શકો છો, તમને જેમ એડજસ્ટ લાગે તેવી રીતે તમે અહીં કરી શકો છો અને તમે આને રાખી શકો છો। એવી રીતે જે તમારે બીજું કરવું હોય તો આના ઉપર ક્લિક કરો, ઓપન ઇન પોપઅપ ઉપર ક્લિક કરો, આ તમે આવી જશે। અહીંથી ક્લિક કરો તો ફરીથી આવી ગયું। તમે જોઈ શકો છો બે સ્ક્રીન થઈ ગઈ છે। તમારે જેના પર જેટલું જોવું હોય એટલું તમે જોઈ શકો છો। તમે જોઈ શકો બે સ્ક્રીન થઈ ગઈ છે તમારી નજર સામે। તો આવી રીતે તમે જોઈ શકો છો, તમારી જે એડજસ્ટ કરી શકો છો। તો હું એને કેન્સલ કરી નાખું બે સ્ક્રીન। હવે દોસ્તો, તેના પછીનું જે ખાસ ઇમ્પોર્ટન્ટ છે સિક્રેટ સેટિંગ, તે પણ જુઓ। જી હા દોસ્તો, તમે અહીંથી તમારી સ્ટેટસ બાર ઓપન કરતા હશો, કંઈક આ રીતે કરતા હશો, પણ હું તમને એક યુનિક ટ્રીક બતાવીશ, જેનાથી તમે બસ તેને સ્ટેટસ બાર નીચે ઉતારવાની પણ જરૂર નહીં પડે। જી હા દોસ્તો, તમે જોઈ શકો છો હું આઈડિયા વિના પણ નીચે ઉતારી દઉં છું। તો જી હા, આવી રીતે તમે પણ કરી શકો છો। કેવી રીતે? તો તમારા પાસે એન્ડ્રોઇડ ફોનમાં તમારા પાસે ફિંગરપ્રિન્ટ સેન્સર હોય છે, ફિંગરપ્રિન્ટ હોય છે। તો તમે તેને આવી રીતે નીચે કરશો એટલે નીચે આવશે, તમે જોઈ શકો છો આવી રીતે। અને અહીંથી આમ અધર કરશો એટલે પાછું વયું જશે। જોયું મિત્રો? આ પણ ટ્રીક કરવાની છે। તો આ કેવી રીતે તમે કરી શકો છો, તેના માટે તમારે જવું પડશે સેટિંગમાં જવું પડશે। સેટિંગ પર ક્લિક કર્યા પછી અહીં તમને એક સેટિંગ જોવા મળશે, એડવાન્સ એન્ડ ફીચર્સ નામનું। તો તમારે તેના પર ક્લિક કરવાની છે। અહીં મોટિન્સ એન્ડ ગેસ્ચર્સ લખેલું આવશે, તમે જોઈ શકો છો। અને પછી અહીં તમને જોવા મળી જશે ફિંગરપ્રિન્ટ સેન્સર એન્ડ ગેસ્ચર। તો આ તમને કંઈક આ રીતનું બંધ જોવા મળશે, તો તમારે તેને ઓન કરી દેવાનું છે। ઓન કરી દો એટલે તમારું કામ ચાલુ થઈ જશે, તમે જોઈ શકો છો કંઈક આ રીતનું। તમારે બંધ તે સેટિંગ હશે, તે તમે સેટિંગ બંધ કરેલું હોય તો તમે તે ચાલુ કરી દો। તમારે ફિંગરપ્રિન્ટ થી તમારે પાછું આવી રીતે નોટિફિકેશન સ્ટેટસ બાર રહી શકો છો। તો દોસ્તો, આમાં તમને કઈ ટ્રીક પસંદ આવી નીચે અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વિડીયો હોઈ શકે એટલો શેર જરૂર કરજો, જેથી તમને બધાને ખબર પડે નવા સિક્રેટ સેટિંગ આપણે ગુજરાતીમાં શીખડાવીએ છીએ। ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે। જય હિન્દ, જય ભારત।